हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं લીલી મકાઈનો ચેવડો। तो चलो रेसिपी शुरू करिए। तो सौ प्रथम લીલી મકાઈનો ચેવડો बनाववा माटे मैं एक मकाई लीधी है, जेना आपणे दाणा काढी लेशुं। तो हवे मकाईना दाणा मैं काढी लीधा है। आ दाणाने आपणे बाफवाना छे। तो अहीं मैं मीडियम गैसनी फ्लेम पर एक पेन लई लीधुं छे, जेमां 1 कप पाणी मूकीशुं अने एमां अर्धी चमची जेटલું મીઠું નાખવાનું છે। અને ત્યારબાદ આ પાણી ઉકળે એટલે જે આપણે દાણા કાઢ્યા હતા એ આમાં ઉમેરી દેશું। તો આ મકાઈના દાણાને બાફવા માટે આપણે આ પેનને લીડથી બંધ કરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એને 10 થી 15 મિનિટ સુધી બાફવા દેશું। तो 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। આપણે ઢાંકણ છે खोली અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણા દાણા છે પરફેક્ટલી બફાઈ ગયા છે। તો અહીં વધારાનું પાણી છે ને નિતારી લેવાનું છે। તો કોઈ પણ કાણાવાળા વાસણમાં આપણે આ મકાઈના દાણાને કાઢી લેશું। આ દાણા છે અત્યારે ખૂબ જ ગરમ હોવાના લીધે આપણે તરત જ ચેવડો નહીં બનાવીએ, થોડી વાર માટે ઠંડા કરી લેશું। તો હું અહીં પંખા નીચે એને 5 થી 10 મિનિટ માટે ઠંડા કરી લઈશ। तो 5 થી 10 मिनिट जेवो समय थई गयो छे। दाणा सरस ठंडा थई गया छे। तो हवे एक मिक्सर जार लेशुं, जेमां आपणे अर्धा दाणाने क्रश करवा माटे लई लेशुं अने बाकीना अर्धा दाणा छे एनो उपयोग आपणे पाछळथी करवाना छीए। तो आ जे दाणा छे एनो उपयोग आपणे पाछळथी करीशुं ने जे मिक्सर जार छे एमां दाणा छे ने अधकचरा पीसी लेवाना छे। तो तमे जोई शको छो मैं अधकचरा पीसी लीधा छे। तो हवे आपणे चेवडो बनावी। तो अहीं मैं मीडियम गैसनी फ्लेम पर 1 चमची जेटલું तेल लीधું છે। અહીં તેલનું પ્રમાણ છે ઓછું કે વધતા તમારી ચોઈસ મુજબ કરી શકો। ત્યારબાદ તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સફેદ તલની જગ્યાએ કાળા તલ પણ લઈ શકો। ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન અને એક વખત આ વઘારને મિક્સ કરી લેશું અને ત્યારબાદ હવે હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું। મેં અહીં તીખી મરચી વાપરી છે 2 અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, જેની પેસ્ટ બનાવી છે અને હવે આપણે એને 1 મિનિટ માટે સોતે કરી લેશું। હવે ઉમેરીએ બાફેલી મકાઈના જે દાણા આપણે બચાવીને રાખ્યા હતા એ અને આ મકાઈના દાણા છે એને આપણે થોડા ક્રન્ચી કરી લેશું। તો એની માટે આપણે આ વઘારની સાથે આ મકાઈના દાણાને આપણે 1 મિનિટ માટે સોતે કરીશું, જેનાથી થોડો ક્રન્ચી ટેસ્ટ આવે અને 1 મિનિટ જેવું થાય એટલે હવે આપણે જે પેસ્ટ બનાવી હતી મિક્સર જારમાં એ ઉમેરી દેશું। આ પેસ્ટ છે એ તમારા ચેવડાને બાઇન્ડિંગ આપે છે। તો આ પેસ્ટને મિક્સ કરી લેશું। લીલી મકાઈનો ચેવડો છે એ ખમણીને પણ બનાવવામાં આવતો હોય છે અને આવી રીતે બાફીને પણ બનાવવામાં આવતો હોય છે, પણ આજે મેં અહીં બાફીને બનાવ્યો છે। હવે કરીએ મસાલા। તો અહીં હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું સંચળ, હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો। આ બિલકુલ ઓપ્શનલ છે પણ આ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે। ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું। આપણે મકાઈમાં પણ મીઠું બાફવા સમયે નાખ્યું હતું એટલા માટે અહીં મેં મીઠું ઓછું લીધું છે। તો બધું મિક્સ થઈ ગયું છે પણ મસાલા કાચા છે એટલા માટે આપણે અહીં ઢાંકણ ઢાંકી અને એને 5 થી 7 મિનિટ માટે લો ફ્લેમ પર પકાવી લેશું। પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો। તો 5 થી 7 મિનિટ થઈ ગઈ છે। આપણે જોઈએ તો મકાઈ અને બધા મસાલા એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે। તો આપણો આ મકાઈનો ચેવડો તૈયાર છે, પણ હજી એ પૂરેપૂરો રીતે સર્વ કરવા માટે તૈયાર નથી। તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે ઉમેરીએ થોડા કોથમીરના પાન અને મિક્સ કરી લઈએ અને સૌથી છેલ્લે ઉમેરવાનું છે આમાં હાફ ટેબલ સ્પૂન જેટલા લીંબુનો રસ। તો આપણો આ ચેવડો છે એ થોડો ખાટો, તીખો અને ચટપટો બનશે। તો ચેવડો તૈયાર છે। હવે સર્વ કરવાની રીત પણ જોઈ લઈએ। તો મેં અહીં એક બાઉલમાં ચેવડાને લઈ લીધો છે અને હવે એના ઉપર આપણે ટમેટાથી ગાર્નિશિંગ કરીશું અને ત્યારબાદ થોડા દાડમના દાણા ઉમેરીશું। અહીં મેં 1 ચમચી જેટલા દાડમના દાણા લીધા છે। ત્યારબાદ થોડા કોથમીરના પાન અને થોડી ચણાના લોટની ઝીણી સેવ, તમે અહીં આલુ સેવ પણ વાપરી શકો અને જો પસંદ કરતા હોય તો થોડી મસાલા સિંગ પણ ઉમેરવી। તો આપણો આ મકાઈનો ચેવડો તૈયાર છે। આ ચેવડો છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે એક વખત આ રીતથી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।